ખાંભાના ભાણિયા ગામમાં ખેતરનું રખોપું કરનાર ખેડૂત પર દીપડાએ હુમલો કર્યો હતો। અમરેલી જિલ્લામાં સિંહ અને દીપડા દ્વારા માનવ જીવન પર હુમલાઓ કરી આતંક મચાવી રહ્યા છે, જેના કારણે લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે। અમરેલી જિલ્લામાં સિંહ અને દીપડાની સંખ્યા વધી રહી છે અને રીતસર આતંક મચાવી રહ્યા છે, જેના કારણે લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે। વધુ એક દીપડાની ઘટના સામે આવતા ખેડૂતોમાં ભયનો માહોલ છવાયો છે। ખાંભાના ભાણિયા ગામમાં વહેલી સવારે કાનાભાઈ ભમરના ખેતરમાં તેમના ભાગિયા તરીકે કામ કરતા ધીરુભાઈ ટપુભાઈ વાળા ખેતરમાં શિંગનું વાવેતર કર્યું હોવાના કારણે અન્ય પશુ નુકસાન ન કરી જાય તે માટે રખોપું કરવા માટે ખાટલો રાખી સૂતા હતા। આ વચ્ચે દીપડો વહેલી સવારે આશરે 4 વાગ્યા આસપાસ હુમલો કરતા ઈજા કરી હતી। જો કે દીપડા સામે થોડીવાર સામનો કરતા દીપડો ભાગી ચૂક્યો હતો। ત્યારબાદ તેમને સારવાર માટે ખાંભા હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, જ્યાંથી વધુ સારવાર માટે હાલ અમરેલી સિવિલ હોસ્પિટલમાં ખસેડાયા હતા। બીજી તરફ ખાંભા તુલસીશ્યામ રેન્જ 1 વિભાગની ટીમ પણ ઘટના સ્થળે દોડી તપાસ શરૂ કરી છે, ઉપરાંત દીપડાને પકડવા માટે લોકેશન મેળવી રહ્યા છે। સતત હુમલાની ઘટના બાદ દીપડાને પકડવા કવાયત શરૂ કરી હતી। સમગ્ર ઘટનાને લઈ DCF રાજદીપસિંહ ઝાલાના માર્ગદર્શન હેઠળ કામગીરી ચાલી રહી હતી। ભાણિયા ગામમાં દીપડાની આ બીજી ઘટના સામે આવી છે। 4 દિવસ પહેલા મજૂર પર ભાણિયા ગામમાં દીપડાએ હુમલો કર્યો હતો। ત્યારબાદ આજે સિંહ વિસ્તારમાં ખેતરનું રખોપું કરતા વધુ એક ખેડૂત પર હુમલાની ઘટના સામે આવતા વન વિભાગમાં દોડધામ મચી ગઈ હતી। ભાણિયા ગામે 5 દિવસમાં દીપડાનો બીજો માનવ પર હુમલો થતા ગામજનોમાં ભય ફેલાયો છે અને હુમલાખોર દીપડાને પકડવા ગામજનોમાં માંગ ઉઠવા પામી છે। અમરેલી જિલ્લામાં 16 દિવસમાં વન્ય પ્રાણીના હુમલાની 7 ઘટના સામે આવી હતી।